જય શ્રી રામ વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણમિતિમાં આગળ વધીશું. જો sec સ્ક્વેર જો a સ્ક્વેર sec સ્ક્વેર આલ્ફા માઈનસ b સ્ક્વેર tan સ્ક્વેર આલ્ફા બરાબર c1 હોય તો sin સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ માઈનસ a વર્ગ અપોન c વર્ગ માઈનસ b વર્ગ. ચલો રકમમાં શું આપેલું છે જોજો. જો a વર્ગ sec સ્ક્વેર આલ્ફા માઈનસ b વર્ગ tan સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ હોય તો sin સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ માઈનસ a વર્ગ અપોન c વર્ગ માઈનસ b વર્ગ. એટલે તમને આ પદ આપેલું છે, જો તમારે આનો ઉપયોગ કરવાનો અને આ જવાબ લાવવાનો છે. તો શરૂઆત મારે અહીંયાથી કરવી પડે. તો શરૂઆતમાં આ રીતે કરીશ. a સ્ક્વેર sec સ્ક્વેર આલ્ફા માઈનસ b સ્ક્વેર tan સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ. હવે હું આને sin cos માં ફેરવું. sec સ્ક્વેર આલ્ફા શું લખાય? 1 upon cos સ્ક્વેર આલ્ફા. કેમ sin cos માં ફેરવાનું? મારો જવાબ શામાં લાવવાનો? sin સ્ક્વેર. એટલે આખા પદને આપણે શામાં ફેરવીશું? sin સ્ક્વેર અને cos સ્ક્વેર. લઈને આવશે a સ્ક્વેર upon cos સ્ક્વેર આલ્ફા માઈનસ b વર્ગ sin સ્ક્વેર આલ્ફા upon cos સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ. હવે આનો લસાઅ શું હોય? cos સ્ક્વેર આલ્ફા. તો એ cos સ્ક્વેર આલ્ફા c વર્ગ જોડવાય એટલે આવું આવશે a વર્ગ માઈનસ b વર્ગ sin સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ cos સ્ક્વેર આલ્ફા. આ cos સ્ક્વેર કોની જોડે ગુણાય? c વર્ગ જોડે. એટલે અહીંયા શું થશે? c વર્ગ cos સ્ક્વેર આલ્ફા. હવે મારો જવાબ શામાં લાવવાનો? sin સ્ક્વેર. એટલે આ જે cos સ્ક્વેર છે એની જગ્યાએ શું લખીશું? 1 માઈનસ sin સ્ક્વેર. લાવો આવશે. આને sin માં કેમ ફેરવવાના? મારે જવાબ શામાં લાવવાનો? cos સ્ક્વેર. એટલે જ્યાં cos સ્ક્વેર આલ્ફા છે ત્યાં હું શું લખીશ? sin સ્ક્વેર આલ્ફા. એટલે આવો આવશે a વર્ગ માઈનસ b વર્ગ sin સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ કૌંસમાં 1 માઈનસ sin સ્ક્વેર આલ્ફા. તો આ c વર્ગ નાની જોડવું. એટલે અહીંયા આવશે a વર્ગ માઈનસ b વર્ગ sin સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ માઈનસ c વર્ગ sin સ્ક્વેર આલ્ફા. હવે જો હું આ માઈનસ ને આમ લાવું એટલે માઈનસ ના શું થાય? પ્લસ. અને આ a વર્ગ ને આમ લાવું એટલે પ્લસ ના શું થાય? માઈનસ. ચલો આ માઈનસ વાળું પદ આમ લાવો એટલે અહીંયા આવશે c વર્ગ sin સ્ક્વેર આલ્ફા માઈનસ b વર્ગ sin સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ માઈનસ a વર્ગ. હવે આમાંથી કોમન શું નીકળે? sin સ્ક્વેર આલ્ફા. એટલે અહીંયા આવશે sin સ્ક્વેર આલ્ફા કોમન કાઢો તો અંદર શું આવશે? c વર્ગ માઈનસ b વર્ગ બરાબર c વર્ગ માઈનસ a વર્ગ. હવે આ c વર્ગ માઈનસ b વર્ગ ને છેદમાં લઈ લો એટલે અહીંયા આવશે implies sin સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ માઈનસ a વર્ગ અપોન c વર્ગ માઈનસ b વર્ગ. મારે જવાબ શું આવવાનો જોઈએ? sin સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ માઈનસ a વર્ગ અપોન c વર્ગ માઈનસ b વર્ગ. ચલો ફરીથી એક વાર જુઓ. શું આપેલું છે? a સ્ક્વેર sec સ્ક્વેર આલ્ફા માઈનસ b સ્ક્વેર tan સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ હોય તો sin સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ માઈનસ a વર્ગ અપોન c વર્ગ માઈનસ b વર્ગ. ચલો શરૂઆત હું અહીંયાથી કરીશ. જે પદ આપ્યું છે ત્યાંથી કરીશું. તો a વર્ગ sec સ્ક્વેર આલ્ફા માઈનસ b વર્ગ tan સ્ક્વેર આલ્ફા બરાબર c વર્ગ. મારો જવાબ શામાં લાવવાનો? sin. એટલે આને હું શામાં ફેરવીશ? sin અને cos.
तो sec स्क्वायर अल्फा શું લખાય 1 upon cos स्क्वायर अल्फा tan स्क्वायर अल्फा શું લખાય sin स्क्वायर अल्फा upon cos स्क्वायर अल्फा तो આ cos स्क्वायर अल्फा c વર્ગ જોડ ગણાય લા cos स्क्वायर अल्फा c વર્ગ જોડ ગણાય એટલે આવું આવશે a1 - b વર્ગ sin स्क्वायर अल्फा बराबर c वर्ग into cos स्क्वायर अल्फा मारे जवाब लावવાનો sin એટલે આ cos પર હું શું લખીશ 1 - sin स्क्वायर જો અહીંયા cos સ્ક્વાयर અલ્ફા પૂછ્યું હોય તો આ cos વાળું પદ એવું નહીં રાખવું પડે અને અહીંયા શું લખવા પડે 1 - cos સ્ક્વાयर અલ્ફા જવાબ લાવવાનો sin માં એટલે જ્યાં cos પર છે ત્યાં શું લખાય 1 - sin સ્ક્વાयर અલ્ફા હવે આ c વર્ગના અંદર બોલી એટલે a વર્ગ - b વર્ગ sin સ્ક્વાयर અલ્ફા बराबर c वर्ग माइनस c वर्ग sin स्क्वायर अल्फा तो आ माइनस ने आम लो અને આ a વર્ગ ને આમ લો એટલે c વર્ગ sin સ્ક્વાयर अल्फा माइनस b वर्ग sin स्क्वायर अल्फा बराबर c वर्ग माइनस a આમાંથી કોમન કાઢો sin સ્ક્વાयर अल्फा કોમન કાઢો તો અંદર શું આવશે c વર્ગ માઈનસ b વર્ગ બરાબર c વર્ગ માઈનસ a આને છેદમાં લઈ જાઓ લઈ આવશે sin स्क्वायर अल्फा बराबर c वर्ग माइनस a वर्ग अपॉन c वर्ग माइनस b वर्ग ए માં શું આવવાનો જવાબ ચલો હવે આનો દાખલો હોમવર્કમાં આવશે એક્સ્ટ્રા કરી લઈશું જો એક્સ્ટ્રા આવશે જો a वर्ग cos स्क्वायर अल्फा माइनस b वर्ग cos स्क्वायर अल्फा बराबर c वर्ग હોય તો cos स्क्वायर अल्फा बराबर c वर्ग माइनस a वर्ग अपॉन c वर्ग माइनस b वर्ग શું સાબિત કરવાનું જો a वर्ग cos स्क्वायर अल्फा माइनस b वर्ग cos स्क्वायर अल्फा बराबर c वर्ग હોય તો cos स्क्वायर अल्फा बराबर c वर्ग माइनस a वर्ग अपॉन c वर्ग माइनस b वर्ग साबित करो चलो હવે આગળના બે સૂત્રો ધ્યાન રાખો આ બે સૂત્રો પરથી બે દાખલા આવશે અને આ બે સૂત્રોની કાઢવામાં બહુ જરૂર પડશે જે સંકલન વિકલન છે એમાંની જરૂર પડશે એમાં પહેલું સૂત્ર છે sin 4θ પહેલું સૂત્ર sin 4θ plus cos 4θ તો આનો જવાબ આવશે 1 - 2 sin square theta cos square theta આ સૂત્ર તમારે યાદ રાખવાનું ખરેખર આના રીતે સમજાયો x4 plus y4 તો x2 plus y2 નો સ્ક્વેર minus 2x1 y તો અહીંયા આગળ તમારે શું મૂકવાના x ની જગ્યાએ sin મૂકવાના અને y ની જગ્યાએ cos મૂકી દેવાના એટલે અહીંયા sin સ્ક્વેર plus cos સ્ક્વેર શું થઈ જશે 1 થઈ જશે એટલે તમને એનો જવાબ મળશે જો હવે આ રીતે સમજીએ x4 plus y તો શું લખીએ આપણે x2 plus y2 નો સ્ક્વેર minus 2x1 y ચલો x બરાબર sin અહીંયા હું x બરાબર શું પસંદ કરીશ sin અને y બરાબર શું લઈશ cos ચલો x ની જગ્યાએ sin અહીંયા આવશે sin 4θ plus cos 4θ તો અહીંયા આવશે sin square theta plus cos square theta no what minus 2 sin square theta cos square theta चला sin square plus cos square શું થશે 1 લા sin square plus cos square 1 થશે એટલે 1 નો વર્ગ 1 minus 2 sin square theta cos square theta the 1 minus 2 sin square theta cos square theta तो sin 4 theta plus cos 4 theta શું આવશે જવાબ 1 minus 2 sin square theta cos square theta એ જ રીતે sin 6 theta plus cos 6 theta 1 minus 3 sin square theta cos square theta
આને કેવી રીતે યાદ રાખીશું? જો અહીંયા 4 ના અડધા કેટલા કરવાના? 2 અને અહીંયા 6 ના અડધા કેટલા કરવાના? 3. બરાબર? ચલો હવે આને કેવી રીતે સમજીશું? જો તો sin 6θ પ્લસ cos 6θ, તો આવું લખાય sin સ્ક્વેર નો ક્યુબ પ્લસ cos સ્ક્વેર નો ક્યુબ. હવે x3 પ્લસ y3 પ્રમાણે હોય તો x પ્લસ y પછી આનો વર્ગ એટલે sin 4θ પ્લસ તો માઈનસ sin સ્ક્વેર θ cos સ્ક્વેર θ, અંતિમ પદનો વર્ગ cos 4θ. હવે આ 1 થઈ જશે. જો sin સ્ક્વેર પ્લસ cos સ્ક્વેર શું થાય? 1. એટલે અહીંયા 1 કૌંસમાં sin 4θ અને જોડે લખીએ અહીંયા આગળ પ્લસ cos 4θ માઈનસ sin સ્ક્વેર θ cos સ્ક્વેર θ. હવે આના અવયવ જો યાદ કરો, ઉપર મેં પ્રૂવ કરેલા છે અને પરિણામ નંબર 1 આપો તો પરિણામ 1 પરથી sin 4 plus cos 4 શું થશે? જો 1 minus 2 sin square theta cos square theta minus અહીંયા આવશે minus sin square theta cos square theta. ચલો જવાબ આવશે 1 minus 3 sin square theta cos square theta. તો અહીંયા આગળ તમારે આના અવયવ યાદ રાખવા, આ બંનેના અવયવ આપણે શું કરીશું? યાદ રાખીશું. તો sin 4 plus cos 4 શું થાય? 1 minus 2 sin square theta cos square theta. અને sin 6 plus cos 6 શું થાય? 1 minus 3 sin square theta cos square theta. ચલો હવે આ બંને સૂત્રને લખતો દાખલો આવશે. चलो एक एमसीक्यू છે, एक्स्ट्रा एग्जाम्पल આવશે. sin 6θ પ્લસ cos 6θ પ્લસ 3 sin સ્ક્વેર θ cos સ્ક્વેર θ બરાબર ખાલી આના બરાબર મારે જવાબ શોધવાનો છે. ચલો હવે શરૂઆતમાં આ રીતે કરીશ. આના અવયવો જાણો છો? જોઈએ sin 6 plus cos 6 શું લખાય? 1 minus 3 sin square theta cos square theta. તો આપણે આના અવયવો લખીશું 1 minus 3 sin square theta cos square theta. આ એવું ને એવું 3 sin square theta cos square theta. હવે આ બે ઉડી જાય જોડે, આ બંને શું થશે? કેન્સલ. એટલે આનો જવાબ શું થશે? 1. એટલે આના બરાબર જવાબ શું આવશે? 1. ચલો પછી જો નવો દાખલો આવશે. જો f of n બરાબર cos raised to n theta plus sin raised to n theta હોય તો 2f of 6 minus 3f of 4 plus 1 બરાબર 0 સાબિત કરો. આના બરાબર જવાબ શું આવવાનો છે? 0. ચલો ધ્યાન રાખજો. પહેલા તમને શું આપેલું છે? f of n. એટલે શરૂઆતમાં રીતે કરો. f of n બરાબર cos raised to n theta plus sin raised to n theta. હવે n ની જગ્યાએ 6 મૂકવામાં બે વસ્તુની જરૂર છે. જો f of 4 f of 6 f of 6 શોધો તો n ની જગ્યાએ કેટલા મૂકીશું? 6. લઈ આવશે f of 6 બરાબર cos 6 theta plus sin 6 theta. ચલો cos 6 plus sin 6 શું થાય? 1 minus 3 sin square theta cos square theta. જો sin 6 plus cos 6 નો જવાબ શું છે? 1 minus 3 sin square theta cos square theta. એટલે f of 6 મળી ગયા. ચલો f of 4 શોધીશું.
f of 4 બરાબર cos 4 theta plus sin 4 theta. હવે cos 4 plus sin 4 શું થાય 1 minus 2 sin square theta cos square theta. તમારે પરીક્ષામાં આના જવાબ ડાયરેક્ટ લખી દેવાના. આ તો તમને ખબર પડે એટલે મેં બંનેની પ્રૂફ આપેલી છે. જુઓ તમારે આના હવે ડાયરેક્ટ યાદ રાખવાના. આ પહેલું સૂત્ર અને આ તમારું બીજું સૂત્ર. આ પહેલું સૂત્ર થશે તમારું અને આ તમારું બીજું સૂત્ર થશે. આ બંને સૂત્ર આપણે શું કરીશું યાદ રાખીશું. ચાલો હવે હું આની LHS લઉં છું. આની LHS તો અહીંયા આવશે LHS બરાબર 2f of 6 minus 3f of 4 plus 1. હવે તમને f of 6 f of 4 આપેલા છે. જોવા જોઈએ f of 6 f of 4 ની કિંમત શોધેલી છે. જો ઉપર લખેલી છે. આપણે એને પરિણામ 1 અને 2 કહી દઈએ અને પરિણામ નંબર 1 આપો અને આને પરિણામ નંબર 2 આપો. ચલો f of 6 તો અહીંયા છે જોવા જોઈએ અને f of 4 અહીંયા છે એટલે 2 કૌંસમાં 1 minus 3 sin square theta cos square theta minus 3 કૌંસમાં 1 minus 2 sin square theta cos square theta plus 1. હવે 2 ને આની જોડવાનો minus 3 ને આની જોડવાનો. ચલો 2 ને આની જોડવાનો એટલે 2 minus 6 sin square theta cos square theta minus 3 આ minus minus plus થશે એટલે plus 6 sin square theta cos square theta plus 1. એટલે મેં શું કર્યું f of 6 નો જવાબ મૂક્યો f of 4 નો જવાબ મૂક્યો. હવે 2 ને આની જોડવાનો